નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચાર. પાદરા પોલીસ દ્વારા બેન્ડના સથવારે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા પોલીસના સેનાપતિની આગેવાનીમાં યોજવામાં આવેલ તિરંગા યાત્રા પાદરા નગરમાં ફરી હતી. હાલ ભારત દેશની આઝાદીને 75 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આખો દેશ આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત ધામધૂમથી 75મા વર્ષની ઉજવણી કરી રહ્યું છે. આગામી 15મી ઓગસ્ટ સુધી ઘર ઘર તિરંગા લગાવવાના પીએમ નરેન્દ્ર મોદીના આહવાનમાં આજે આખો દેશ જોડાયો છે. ત્યારે પાદરા પોલીસ દ્વારા પણ એક અનોખી રીતે તિરંગા યાત્રા કાઢીને ઉજવણી કરવામાં આવી હતી. પાદરા પોલીસ બેન્ડના સથવારે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતેથી પાદરા પોલીસની નીકળેલી આ તિરંગા યાત્રામાં ગામના આગેવાનો, રહીશો તેમજ શાળાના બાળકો સહિત અન્યો પણ જોડાયા હતા. પાદરા નગરમાં પોલીસ બેન્ડના સથવારે નીકળેલી તિરંગા યાત્રાના પગલે દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો હતો. પાદરા પોલીસના જવાનોની સાથે એક મોટી જનમેદ સાથે નીકળેલી આ તિરંગા યાત્રા પાદરા નગરના વિવિધ વિસ્તારોમાં ફરી પાદરા પોલીસ સ્ટેશને પહોંચી હતી, જ્યાં આ તિરંગા યાત્રાનું સમાપન થયું હતું.